Hey, hi, I Sandeep welcome you all on your favorite YouTube channel, WebSankul Official. ધારો કે તમે એક જગ્યાએ કાર લઈને જઈ રહ્યા છો. અચાનક તમે માર્ગ ભૂલી જાઓ છો. કોઈ ગામડામાં જઈને પહોંચો છો, તે ગામડાનું નામ વાંચો છો અને ત્યાં ઉપસ્થિત કોઈ એક વ્યક્તિ પાસે જઈને પૂછો છો કે ભાઈ સાહેબ, હું રસ્તો ભૂલી ગયો છું, મારે રસ્તો જાણવો છે, મારે આ જગ્યાએ જવું છે. તમને તે ગામનો વ્યક્તિ જે છે તે પૂછશે આપનું નામ શું છે, તમે તેને નામ જણાવ્યું છે. પછી તમને પૂછશે કે તમે કઈ જગ્યાએ જઈ રહ્યા છો, તમે કહેશો હું આ જગ્યાએ જઈ રહ્યો છું. તમને પૂછશે તમે ક્યાં છો એ તમને ખબર છે, એટલે ગામનો જે તમે છો એ તમે ગામના વ્યક્તિને કહેશો કે યસ, મેં હમણાં જ તમારા ગામનું નામ વાંચ્યું છે, હું આ XYZ જગ્યાએ છું. એટલે ગામવાળો જે છે તમને કહેશે, જે ગામનો વ્યક્તિ છે તમને કહેશે કે ઓકે, તો તમને ખબર છે કે તમારે ક્યાં જવાનું છે, તમને ખબર છે કે તમે ક્યાં છો, તમારે ફક્ત ને ફક્ત જરૂર યાદ છે તે છે ડિરેક્શનની. આપણા જીવનની અંદર પણ કંઈક એવું જ હોય છે. ઘણા લોકોને ક્યાં જવું છે તે ખબર હોય છે, તેઓ અત્યારે ક્યાં છે તે ખબર હોય છે, પરંતુ જરૂરિયાત હોય છે ડિરેક્શનની. તો અહીંયા તમે જે જગ્યાએ જઈ રહ્યા હતા અને વચ્ચે તમને જે ગામમાં વ્યક્તિ મળે છે, તે વ્યક્તિ તમને ડિરેક્શન બતાવે છે અને તમને જીવનમાં પણ કોઈ એવા ડિરેક્શન બતાવનારની જરૂર હોય છે. કદાચ આ પ્લેટફોર્મ એ જ ડિરેક્શન બતાવનાર હોઈ શકે. સ્પર્ધાત્મક પરીક્ષાની જર્ની હોય અથવા તો ઇંગ્લિશ લેંગ્વેજ તમારે શીખવી છે, જાણવી છે, ભાષાને સમજવી છે, તો આ સૌથી શ્રેષ્ઠ ડેસ્ટિનેશન હશે, આ સૌથી શ્રેષ્ઠ વિકલ્પ હશે. હું સંદીપ સર વેબસંકુલ પરિવાર વતી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. ગુજલિસ્ટની આ સરસ મજાની જર્નીમાં આપણે દેખતા સાથે સાથે લગભગ 5મા એપિસોડ સુધી પહોંચ્યા છીએ. 4 એપિસોડ સુધી તમારા બધા વિદ્યાર્થી મિત્રોનો બહુ જ મજાનો પ્રતિસાદ રહ્યો છે. આજના સેશનમાં ખાસ શું છે, વિદ્યાર્થી મિત્રો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરી રહ્યા છે કે સર, આ સિરીઝ તલાટી સુધી ચાલશે, જુનિયર ક્લર્ક સુધી ચાલશે. સો વિદ્યાર્થી મિત્રો, ફ્રેન્ડ્સ, તમે ચિંતા ના કરતા. આ સિરીઝનો જે પ્રવાહ છે તે અવિરત ચાલતો રહેશે. આપણે તમને જ્યાં સુધી આ ભાષા પ્રોપરલી સમજાઈ નથી જતી, ભાષા તમે સમજતા બોલતા નથી શીખી જતા, ત્યાં સુધી આપણે આ સિરીઝને કન્ટિન્યુ રાખીશું. આ સિરીઝનો મેઇન પર્પસ એ તમને ગ્રામર કે પર્ટિક્યુલર કોઈ પરીક્ષા માટે ગ્રામર શીખવાડવું નહીં, પરંતુ જીવનમાં વ્યવહારુ ઇંગ્લિશ શીખવા માટે અને જીવનમાં ઇંગ્લિશને સમજવા માટે, જાણવા માટે, સાથે સાથે બોલવા માટે, અને કહી શકાય કે આ ભાષાને પોતાના જીવનમાં એક નાનકડી પ્લેસ આપવા માટે આ જર્ની શરૂ કરવામાં આવેલી છે. સો આ જર્નીના તમે ભાગ બન્યા છો તે બદલ થેન્ક યુ સો મચ. અને જો આ સેશનને તમે હજી સુધી શેર નથી કર્યો, તમારે વધારે લોકોને આ જર્નીમાં જોડવાના છે, જેથી વધુ ને વધુ લોકો એડ્યુકેટ થાય. જેટલા વધારે લોકોને તમે શિક્ષિત કરશો, એક પ્રકારનું એ પણ દાન જ છે. સો તેથી વિનંતી કરીશ કે તમે આ સેશનને મેક્સિમમ શેર કરી દેજો. તમારા સ્ટેટસ ઉપર તમે અથવા તો જે પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ યુઝ કરો છો તેમાં તેને શેર કરશો. આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી, આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની રહેશે. આજના સેશનમાં ખાસ શું છે, આજના સેશનમાં આપણે ભણવાના છીએ વિરામચિહ્નો. ઇંગ્લિશમાં જેને પંક્ચ્યુએશન માર્ક્સ કહેવામાં આવતા હોય છે. પંક્ચ્યુએશન માર્ક્સ ઇંગ્લિશની અંદર તમને પરીક્ષાની દ્રષ્ટિએ સાથે સાથે રોજિંદા જીવનમાં પણ ખબર હોવી જોઈએ કે કયું પંક્ચ્યુએશન માર્ક એટલે કે કયું વિરામચિહ્ન કઈ જગ્યાએ યુઝ થતું હોય છે. વધારે સમય ન લેતા સીધા આજના સેશનની શરૂઆત કરી દઈએ છીએ. લેટ્સ સ્ટાર્ટ આર ટુડે સેશન. ચાલો, પંક્ચ્યુએશન્સ, વિરામચિહ્નો. સૌથી પહેલા છે ફૂલ સ્ટોપ. યસ, જિંદગીની જ્યારે શીખવાની જર્નીની વાત થાય છે ત્યારે આ કદી ન લાગવું જોઈએ. પરંતુ જ્યારે પણ તમે એક વાક્ય પૂર્ણ કરો છો, એક સાદું વાક્ય, ડિક્લેરેટિવ સેન્ટેન્સ, ઓર યુ કેન સે અસર્ટિવ સેન્ટેન્સ, વિધાન વાક્ય, સાદું વાક્ય પૂરું કરો છો, વાક્ય પૂરું થાય છે, ત્યાં તમે પૂર્ણ વિરામ લગાડતા હો છો. પૂર્ણ વિરામને ગુજરાતીમાં પૂર્ણ વિરામ અને ઇંગ્લિશમાં આપણે તેને ફૂલ સ્ટોપ કહેતા હોઈએ છીએ. અ ફૂલ સ્ટોપ ઓર અ પીરિયડ માર્ક્સ, એને પીરિયડ માર્ક પણ કહેવાય છે. ધ એન્ડ ઓફ અ સેન્ટેન્સ, એને આપણે વાક્યના અંતે મૂકતા હોઈએ છીએ. ચાલો આગળ વધીશું. બીજું સેન્ટેન્સ, બીજું ચિહ્ન છે તે છે કોમા. કોમા બે પ્રકારની હોય છે. કોમાના બે શબ્દ છે, એક છે COMA કોમા અને બીજું છે COMMA કોમા. એક કોમા હોય છે જ્યારે વ્યક્તિના જિંદગીમાં કોમા લાગી જાય છે, એટલે કે જ્યારે આપણે કહેતા હોઈએ છીએ કે આ વ્યક્તિ કોમામાં છે વગેરે વગેરે. એક પ્રકારની મેડિકલ સ્ટેટ ઓફ મેડિકલ, એક સ્ટેટ ઓફ મેડિકલ કન્ડિશન જેને કહેવાય છે, એક સિચ્યુએશન એવી કે જેમાં વ્યક્તિ જે છે એવી પરિસ્થિતિમાં આવી જાય છે કે જેમાં તે જીવિત તો છે પરંતુ હલનચલન વગેરે નથી કરી શકતો. એ પરિસ્થિતિ આપણે બધા જાણીએ પણ છીએ.
તો તે કોમાની વાત નથી થઈ, આ કોમાની વાત થઈ છે, જેને આપણે ગુજરાતીમાં અલ્પવિરામ કહીએ છીએ. અ કોમા સેપરેટ્સ આઇટમ્સ ઇન અ લિસ્ટ. It also used to separate parts of a sentence such as clauses to clarity meaning. તો ક્લોઝિસને અથવા તો શબ્દોને છૂટા પાડવા માટે કોમાનો યુઝ આપણે કરતા હોઈએ છીએ. કોમાને સૌથી શ્રેષ્ઠ કંજંક્શન પણ માનવામાં આવેલું છે. કોમા એક કંજંક્શન તરીકેની ભૂમિકા પણ ભજવે છે, જોઇનર તરીકેની, લિંકર તરીકેની ભૂમિકા જે છે ભજવતું હોય છે. લેટ્સ સ્ટાર્ટ. આપણે નેક્સ્ટ જોઈશું. એના પછીનું પંક્ચ્યુએશન માર્ક છે, જેને આપણે ક્વેશ્ચન માર્ક કહીએ છીએ. ક્વેશ્ચન માર્ક એટલે શું? તો કે સર પ્રશ્નાર્થ વાક્યના અંતમાં જે યુઝ થાય છે તેને આપણે ક્વેશ્ચન માર્ક કહીએ છીએ. અ ક્વેશ્ચન માર્ક ઇન્ડિકેટ્સ ધ એન્ડ ઓફ ક્વેશ્ચન. એક પ્રશ્નનો અંત સૂચવે છે, જેને આપણે ક્વેશ્ચન માર્ક કહેતા હોઈએ છીએ. લેટ્સ સ્ટાર્ટ. આગળ જોઈએ. એક્સપ્લેનેશન માર્ક, એક્સક્લેમેશન માર્ક, એક્સક્લેમેટરી સેન્ટેન્સીસની અંદર યુઝ થતું હોય છે. માય મિસ્ટેક. એક્સક્લેમેશન, આ રીતે તમારે એને રીડ કરવાનું છે. એક્સક્લેમેશન માર્ક, જેને આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સીસની અંદર યુઝ કરતા હોઈએ છીએ. ગુજરાતીની અંદર આપણે તેને ઉદ્ગાર ચિહ્ન કહેતા હોઈએ છીએ. આ ઉદ્ગાર ચિહ્ન શું સૂચવે છે? આ એક પ્રકારના એવા વાક્યો સૂચવે છે કે જેની અંદર વ્યક્તિ સરપ્રાઈઝ થઈ જાય છે, અથવા તો વ્યક્તિ કોઈ એવી અદ્ભુત વસ્તુ જોઈ લે છે. ઇન શોર્ટ, આ સરપ્રાઈઝ છે, જોય છે, એક પ્રકારના ફિલિંગ અને ઇમોશન વાળા વાક્યોની અંદર કે શબ્દોની અંદર સાથે સાથે ઇન્ટીજેક્શન્સની અંદર યુઝ થતા જોવા મળે છે. ઇન્ટીજેક્શન્સ કહેવાય છે. એને આપણે ઇન્ટરજેક્શન લખતા હોઈએ છીએ, પરંતુ એમાં આર પ્રોનાઉન નહીં થતો, ત્યાં આપણે એને ઇન્ટીજેક્શન કહેતા હોઈએ છીએ. આર તેમાં સાયલેન્ટ છે. એન એક્સક્લેમેશન માર્ક indicates the end of a dramatic sentence or statement. ડ્રામેટિક શબ્દ સાથે ખબર પડી જાય છે કે આ થોડુંક ડ્રામેટિક હશે. એટલે કે કોઈ જગ્યાએ આપણે જોઈએ છે કોઈ સારી વસ્તુ, વોટ અ નાઇસ પ્લેસ, વોટ અ નાઇસ પેઇન્ટિંગ, વાવ, આ બધા જે શબ્દ બોલીએ છીએ એની પાછળ આપણે એક્સક્લેમેશન માર્કનો યુઝ કરતા હોઈએ છીએ. લેટ્સ સી. આગળ જોઈશું. કોટેશન માર્ક, આને આપણે કોટેશન માર્ક કહીએ છીએ. આ કોટ કરવા માટે યુઝ થાય છે. તમે ઘણી વખત કોટ્સ જોતા હો છો. કોટ્સ એટલે જેને આપણે સુવિચાર કહીએ છીએ. સાથે સાથે જ્યારે તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ ભણતા હો છો, ત્યારે કોઈ સ્પેસિફિક વ્યક્તિએ કહેલા કહેણને કોટ કરવા માટે ડબલ ઇન્વર્ટેડ કોમાસનો યુઝ આપણે કરતા હોઈએ છીએ, અને કોટેશન માર્ક કહેવામાં આવે છે. કોટેશન માર્ક ઇન્ડિકેટ્સ ડાયરેક્ટ સ્પીચ, જેને આપણે ડાયરેક્ટ સ્પીચ કહેતા હોઈએ છીએ. ધ એક્ઝેક્ટ વર્ડ્સ સ્પોકન ઓર રિટન, જે શબ્દ એક્ઝેક્ટલી બોલવામાં આવ્યા હતા, એક્ઝેક્ટ જે શબ્દ બોલવામાં આવ્યા હતા તે શબ્દને આપણે રિપ્રેઝન્ટ કરતા હોઈએ છીએ. લેટ્સ સી. આગળ જોઈશું. કોલન, આને આપણે કોલન કહીએ છીએ, જેને ઘણા લોકો શેષ પણ કહે છે મેથ્સની અંદર, અથવા તો ઘણા એને જેમ પણ કહેતા હોય છે. સો ફ્રેન્ડ્સ, અ કોલન, વેઇટ અ સેકન્ડ. યસ, અ કોલન ઇન્ટ્રોડ્યુસ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન. તે એક્સ્ટ્રા ઇન્ફોર્મેશનને ઇન્ટ્રોડ્યુસ કરે છે. સચ એઝ લિસ્ટ, કોઈ લિસ્ટને. ઇટ ઓલ્સો કનેક્ટ્સ પાર્ટ્સ ઓફ અ સેન્ટેન્સ, એ શબ્દોને જોડે પણ છે. વેર ધ સેકન્ડ પ્રોવાઇડ્સ ફર્ધર એક્સપ્લેનેશન ઓફ ધ ફર્સ્ટ, જ્યાં પહેલો જે શબ્દ છે, એટલે ધારો કે તમે બે શબ્દને જોડ્યા છે, બે વાક્યને જોડ્યા છે, એમાં પહેલું વાક્ય જે છે તે અને એના પછીનું વાક્ય જે છે તે, પહેલું વાક્યનું ઇન્ફોર્મેશન, પહેલા વાક્યની વધુ ઇન્ફોર્મેશન આપણું આગળનું વાક્ય જણાવે છે. એટલે કે એના પછીનું વાક્યમાં એની વધારે ઇન્ફોર્મેશન તમને જોવા મળતી હોય છે. ઘણી વખત આને આપણે સંવાદની અંદર પણ યુઝ કરતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, મયુર શેષ, તો એ શેષ માટે, એટલે કે એને છૂટો પાડવા માટે, મયુરે કહ્યું, પછી આગળ શું કહ્યું, ફર્ધર શું કહ્યું, એને રજૂ કરવા માટે આપણે કોલનનો યુઝ કરતા હોઈએ છીએ. આ તમે જ્યારે 8, 9, 10 વગેરે ભણતા હતા, અથવા તો ડાયલોગ રાઇટિંગ તમે જ્યારે ભણો છો તેમાં ત્યારે આપણે એને યુઝ કરતા હોઈએ છીએ. આગળ જોઈશું જે છે સેમિકોલન. આને આપણે સેમિકોલન કહીએ છીએ. સેમિકોલન કંઈક આ રીતની હશે. નીચે કોમા જોવા મળશે, જ્યારે ઉપર તમને કોલનનો એટલે કે ફૂલ સ્ટોપ જોવા મળે છે. ઘણા વિદ્યાર્થીઓ આને કોલન સમજતા હોય છે, પરંતુ કોલન અને સેમિકોલનમાં તફાવત છે. ખાસ ધ્યાન રાખવું, તમને પરીક્ષામાં પણ પૂછાતું હોય છે. ચાલો આગળ વધીશું. અ સેમિકોલન લિંક કરે છે ટુ ક્લોઝસ ઓફ ઇક્વલ ઇમ્પોર્ટન્સ. સમાન મહત્વ ધરાવતા બે ઉપવાક્યોને જોડે છે. ક્લોઝિસને ઉપવાક્યો કહીએ છીએ. ક્લોઝિસ ફ્રેઝિસ શું છે એ આગળના સેશન્સમાં ભણવાના છીએ. ઇટ ઓલ્સો યુઝ ટુ સેપરેટ આઇટમ્સ ઇન અ લિસ્ટ. વસ્તુઓને સેપરેટ કરવા માટે આપણે આનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એક જ પ્રકારની વસ્તુઓને સેપરેટ કરવા માટે પણ આનો ઉપયોગ થાય છે. ફોર એક્ઝામ્પલ, સ્ટેશનરીની ઘણા બધા ઇક્વિપમેન્ટ છે, રબર છે, શાર્પનર છે, આ બધાને મારે દર્શાવવા છે કે ઇરેઝર, એના પછી શાર્પનર, એના પછી તો મારે હું સેમિકોલન કરીને એડ કરી શકું છું આગળ. પેન્સિલ,
ઇરેઝર, શાર્પનર, વચ્ચે દરેકમાં હું સેમિકોલન મૂકી શકું છું. એક જ પ્રકારના છે, એડિશન કરતો જઉં છું તેથી. વેન ધ લિસ્ટ ઓલરેડી કન્ટેન્સ કોમાસ. ચલો આગળ વધીશું. એપોસ્ટ્રોફી. એપોસ્ટ્રોફી યુઝ કરે છે. એપોસ્ટ્રોફી આપણે યુઝ કરતા હોઈએ છીએ ઓનરશિપ દર્શાવવા માટે. નોની નુનાના અર્થમાં આપણે યુઝ કરતા હોઈએ છીએ. સાથે સાથે ઘણી વખત મિસિંગ વર્ડને યુઝ કરો. મિસિંગ વર્ડ એટલે કે એબ્રિવેટેડ કે કોન્ટ્રેક્ટેડ ફોર્મ દર્શાવવા માટે. સર એબ્રિવેટેડ કે કોન્ટ્રેક્ટેડ ફોર્મ શું થતા હોય છે? આપણે ઘણી વખત આવું લખતા હોઈએ છીએ, આઈ હેવ ને તમે આ રીતે લખો છો, એટલે કે આઈ અને હેવ. તો આમાં આપણે એચ એ ને છુપાવવા માટે શાનો ઉપયોગ કરીએ છીએ? તો કે ત્યારે આપણે એપોસ્ટ્રોફીનો યુઝ કરતા હોઈએ છીએ. ટૂંકાક્ષરમાં લખવા માટે પણ તેનો ઉપયોગ થતો હોય છે. ઘણી વખત આપણે વોન્ટ લખતા હોઈએ છીએ. બે શબ્દોને જોડવા માટે ત્યાં એપોસ્ટ્રોફીનો યુઝ કરવામાં આવતો હોય છે. એપોસ્ટ્રોફી જે છે તે એપોસ્ટ્રોફી એસ નામ શબ્દ તમે ઘણી વખત સાંભળ્યો હશે. એપોસ્ટ્રોફી એસ યુઝ થતો હોય છે. એપોસ્ટ્રોફી એસ શું છે? તો કે સર તે નોની નુના માલિકી દર્શાવે છે. એન્ડ એપોસ્ટ્રોફી ઇઝ યુઝ ટુ શો ઓનરશિપ એટલે કે માલિકી, ઓર ધેટ અ લેટર ઇઝ મિસિંગ. કોઈ લેટર મિસિંગ છે તે રજૂ કરે છે. ફોર એક્ઝામ્પલ આઈ હેવ લખ્યું તો આઈ હેવ, એની વચ્ચે તમે વી લખો છો તો ત્યાં લેટર મિસિંગ છે એવું રિપ્રેઝન્ટ કરે છે. આગળ જોઈશું પેરેન્થેસિસ. આને પેરેન્થેસિસ કહેવાય છે, જેને આપણે સર પેલું કૌંસ કહેતા હોઈએ છીએ. આ કૌંસ નથી. કોઈ સેન્ટેન્સ લખી રહ્યા છો, એમાં કોઈ વસ્તુને સેપરેટ દર્શાવી છે, જુદી તારવી છે, અલગ દર્શાવી છે, ત્યારે આનો યુઝ થતો હોય છે. Parentheses are used to enclose extra information that is separate from the main sentence or statement. તમારા મુખ્ય વાક્યથી કંઈક અલગ જતું હોય, કંઈક એક્સ્ટ્રા જણાવવું છે, ત્યાં આપણે કૌંસ કરતા હોઈએ છીએ, પેરેન્થેસિસ કરતા હોઈએ છીએ. Let's see another one. Dashes. ડેશિસના બે પ્રકાર હોય છે ફ્રેન્ડ્સ. એક હોય છે એન્ડેશ. એન્ડેશ જે છે તે યુઝ થતી હોય છે નંબર્સને દર્શાવવા માટે. ધારો કે મારે કહેવું છે કે વર્ષ 2001 થી માંડીને વર્ષ 2012, તો અહીંયા જે યુઝ થશે આ જે છે તેને આપણે એન્ડેશ કહેતા હોઈએ છીએ. જ્યારે બે શબ્દોને, બે વાક્યોને જોઈન કરતું હોય ત્યારે તેને આપણે એમડેશ કહીએ છીએ. ત્યારે તેને એમડેશ કહેવામાં આવે છે. ડેશના બે પ્રકાર છે, એન્ડેશ અને એમડેશ. એન્ડેશ યુઝ થાય છે નંબર્સ માટે, જ્યારે એમડેશ યુઝ થાય છે શબ્દો માટે. જ્યારે ઘણી વખત આપણે સેન્ટેન્સને પાછળ પૂરું કરતા હોઈએ એન્ડમાં, પછી એ જ સ્ટેટમેન્ટને અથવા તો એ શબ્દને મારે જોડી રાખવો છે, ત્યારે હું એમડેશનો યુઝ કરતો હોઉં છું. Dashes are used to enclose extra information that is separate from the main sentence or statement. They are about 3 times the length of a hyphen. આપણે જ્યારે હાઇફન ભણીશું, એટલે જેને આપણે હાઇફન કહીએ છીએ, એ હાઇફન કરતા 3 ટાઈમ મોટું. એટલે કે હાઇફન શું છે? તો કે જ્યારે તમે સન ઇન લો લખો છો ને, સન ઇન લો, ત્યારે આ શબ્દને જોઈન કરવા માટે, આ બધા શબ્દોને જોડી રાખવા માટે અહીંયા જે વપરાય છે એને આપણે હાઇફન કહેતા હોઈએ છીએ. પર હાઇફન કરતા 3 ગણી, એટલે કે એના કરતા 3 ગણી હોય છે. શું? તો કે ડેશ. હાઇફન આ હશે તો આના કરતા 3 ગણા સાઇઝમાં મોટું ડેશ હોય છે. ડેશના બે પ્રકાર મેં તમને સમજાવી ચૂક્યો છું. ચલો આગળ જોઈશું. હાઇફન, ઘણા લોકો આને હેફન પણ કહેતા હોય છે. પ્રોનાઉન્સિએશન વેરી કરતા હોય છે, જુદા પડતા હોય છે. VARY, વેરી નામનો શબ્દ જુદું જુદું દર્શાવે છે. A hyphen is used to join words together. શબ્દોને જોડવા માટે. It can join words that are linked, જે જોડાયેલા છે. મેં તમને કીધું સન ઇન લો, કમાન્ડર ઇન ચીફ વગેરે જેવા શબ્દ. સચ એઝ કમ્પાઉન્ડ એડજેક્ટિવ્સ. મેં તમને જે કીધા ને કમ્પાઉન્ડ એડજેક્ટિવ્સને યુઝ કરવા, જોડવા માટે. એડજેક્ટિવ્સને ઘણા લોકો એડજેક્ટિવ કહેતા હોય છે, પરંતુ એને એડજેક્ટિવ કહેવામાં આવતા હોય છે. ત્યાં પણ ડી નથી બોલાતો. એન્ડ પ્રિફિક્સ ટુ રૂટ વર્ડ્સ. પ્રિફિક્સ અને રૂટ વર્ડને જોડવા માટે. ફોર એક્ઝામ્પલ, ઘણી વખત આપણે આગળ પ્રિફિક્સ યુઝ કરતા હોઈએ છીએ. રેગ્યુલર, ઇરરેગ્યુલર, કોન્શિયસ, નોર્મલ, એબનોર્મલ. એના પછી આપણે ઘણી વખત લીગલ, ઇલલીગલ આવા શબ્દ યુઝ કરતા હોઈએ છીએ. ટેન્જિબલ, ઇનટેન્જિબલ. ઘણી વખત આગળ નોન શબ્દ યુઝ કરતા હોઈએ છીએ. નોન શબ્દ લગાડીએ છીએ પ્રિફિક્સ તરીકે. તો નોન અને એના પછી જે શબ્દ આવતો હોય એને જોઈન કરવા માટે આપણે હાઇફનનો યુઝ કરતા હોઈએ છીએ. સો હાઇફન ત્યાં યુઝ થતી હોય છે. મોટા ભાગના આપણે તમામ જે વિરામ ચિહ્નો છે તેનું ડિસ્કશન કરી ચૂક્યા છીએ. ફરીથી એક વખત રિવાઇઝ કરી લઈએ છીએ કયા કયા વિરામ ચિહ્નો આજના સેશનમાં આપણે માણ્યા છે. ચલો ફ્રેન્ડ્સ, પહેલા છે ફૂલ સ્ટોપ, એના પછી છે કોમા, એના પછી છે ક્વેશ્ચન માર્ક, એના પછી છે
એક્સક્લેમેશન માર્ક, એના પછી છે કોટેશન માર્ક, એના પછી કોલન, સેમિકોલન, એના પછી એપોસ્ટ્રોફી, એના પછી આપણે જોયું છે પેરેન્થેસિસ, એના પછી આપણે જોયું છે ડેશિસ, એન ડેશ, એમ ડેશ બંને સમજાય છે મેં તમને. હાઇફન તમે સમજ્યા છો. દેટ્સ ઓલ ફ્રોમ માય સાઇડ. આજના સેશનમાં આપણે આટલું રાખીશું. સાથે સાથે જો કોઈ સેશનની અંદર એટલે કે કોઈ પણ સેશનમાં અમારી આટલી બધી મહેનત રહેતી હોય છે, દરેકે દરેક કહી શકાય કે ભાઈ કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ આ જીવનમાં 110%, 100% પરફેક્ટ નથી. સો અમે અમારા 110% પોટેન્શિયલ એફર્ટ્સ લગાડતા હોઈએ છીએ કોઈ પણ વિડીયોને અથવા તો કોઈ પણ કોન્ટેન્ટને પીરસવા માટે. સ્વાભાવિક છે કે મનુષ્ય છે, નાની મોટી ભૂલ રહી જતી હોય છે. સો કોઈ પ્રોનાઉન્સિએશનની અંદર, સેન્ટેન્સ સ્ટ્રક્ચરની અંદર નાનકડી મોટી કોઈ ભૂલ વગેરે થતી હોય તો કમેન્ટ સેક્શનમાં જે છે તમે નોટ ડાઉન કરશો. ખોટું લગાડવાની વાત નથી હોતી. હંમેશા જે છે ભૂલ સ્વીકારવામાં આવતી હોય છે. ભૂલ ના થાય તેની તકેદારી અમે રાખતા જ હોઈએ છીએ. પરંતુ વ્યક્તિ છે, નાની માઇનર કહી શકાય ભૂલો એવી થઈ શકે. આજના સેશનનું ફન ફેક્ટ તમને જણાવી દઉં. આપણે ઘણી વખત એવા શબ્દ ઉચ્ચારતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, ક્લિયારિટી નથી આવતી, મારા ફોનમાં ક્લિયારિટી નથી આવતી. ક્લિયારિટી નામનો શબ્દ નથી, ઇટ્સ ક્લેરિટી. એને ક્લેરિટી કહેવામાં આવતું હોય છે. સો આજના સેશનનું ફન ફેક્ટ અહીંયા પૂરું થાય છે. થેન્ક યુ સો મચ. હું સંદીપ સર રજા લઉં છું આપની સાથે. મળીએ છીએ આવતા સેશનની અંદર. ત્યાં સુધી જોતા રહો વેબ સંકુલ ઓફિશિયલ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.